સાથે યુકેજીના ક્લાસમાં અલંકાર ગણિત અભ્યાસ બીજો ઈ ચોપડીમાં આપણે આગળ જોશું. તેમાં આપણે પેજ નંબર 7 એટલે 7 ઉપર આપણે જોશું. તેમાં આપેલા ચિત્રોનો મહાવરો કરો. બરોબર, હવે એમાં આપણે શું આપેલું છે? તો કે એક એરો આપેલો છે. બરોબર, ઈ કઈ દિશામાં જાય છે? તો કે ડાબી બાજુ. બરોબર, આપણે એરો આપેલો છે એટલે તીર આપેલું છે, એમાં આપણે ડાબી બાજુ આપણે લીટા કરવાના રહેશે. એટલે આપણે આ રીતે આપણે આવી રીતે ક્રોસમાં લીટો કરવાનો છે. બરોબર, આ રીતે જો દરેક ખાનામાં આડા લીટા એટલે ક્રોસમાં એટલે ડાબી બાજુ. બરોબર, આ રીતે આપણે ડાબી બાજુ એરો કરવાનો છે એટલે લીટી દોરવાની છે. હવે આપણે નીચે જોશું. નીચે આપણે ટપકાની મદદથી આપણે આડી લીટી એટલે આપેલી છે એટલે એરો આપણે બનાવવાનો છે. એટલે આપણે આ રીતે આપણે આડી લીટી દોરશું, પછી એની ઉપર શું કરવાનું? ટોપી પહેરાવાની. પછી નીચે શું કરવાનું? તો કે આ રીતે આપણે ડિઝાઇન કરીશું. બરોબર, આ હવે બાજુમાં જોશું. બાજુમાં પણ આપણે આ રીતે આપણે આડી લીટી કરી, હવે આપણે ટોપી પહેરાવી. હવે આ રીતે આપણે સરસ મજાનું નીચે આપણે ડિઝાઇન કરવાની છે. હવે બાજુમાં જોશું. બાજુમાં પણ આપણે આ રીતે આપણે એરો કર્યો, હવે આપણે ટોપી પહેરાવી. બરાબર, હવે આ રીતે આપણે સરસ મજાનો એરો બનાવવાનો છે. બરાબર, હવે આ જ રીતે આપણે દરેકમાં આપણે ઘૂંટું જવાનું છે અને પેન્સિલની મદદથી એરો બનાવતું જવાનું છે. આ રીતે આપણે સરસ મજાનો એરો આપણે જે ઉપર આપણે આપ્યું છે એ પ્રમાણે આપણે એરો બનાવતું જવાનું છે. બરાબર, આ જ રીતે આપણે દરેક ખાનામાં એરો બનાવવાનો છે. હવે આપણે નીચે જોશું. નીચે પણ આપણે ટપકા દ્વારા આડી લીટી એટલે ડાબી બાજુ તીર જાય એવી દિશાને આપણે આપેલી છે, એને પણ આપણે ઘૂંટવાનું છે. એટલે આ રીતે આપણે પહેલે ઘૂંટીશું. બરાબર, આડી લીટી થાય પછી એની ઉપર શું કરવાનું? કેપ એટલે ટોપી પહેરાવી. હવે આપણે નીચે આપણે આ રીતે ડિઝાઇન બનાવીશું. બરાબર, એવી જ રીતે આપણે ઘૂંટવાનું છે અને એરો બનાવતું જવાનું છે. આ રીતે આપણે દરેકમાં એરા બનાવવાના છે. બરાબર, આપણે સરસ મજાના ખાનાની અંદર જ આપણે એરો બનાવવાનો છે, બહાર આડા અવડા ડીટા કરવાના નથી. આ રીતે આપણે સુંદર મજાના શું બનશે? એરા બનશે. બરાબર, એરો કઈ તરફ જાય છે? તો કે ડાબી બાજુ. બરાબર, આ રીતે આપણે દરેક ખાનામાં એરો બનાવવાનો છે. આ રીતે આપણે એરો બનાવવાનો અને આ રીતે આપણે ઘૂંટવાનું છે. બરાબર, આ જ રીતે આપણે દરેકમાં કરતું જવાનું. હવે નીચે જશું. નીચે પણ શું આપ્યું છે? તો કે આડી લીટી આપેલી છે, ટપકાની મદદથી એ આપણે એને ઘૂંટવાની છે. તો આ રીતે આપણે આડી લીટી કરી. બરાબર, પછી એની ઉપર શું કરવી? ટોપી પહેરાવીને પછી નીચે આપણે આ રીતે ડિઝાઇન કરી. બરાબર, એટલે શું બન્યું? એરાની નિશાની બની. આ રીતે એવી જ રીતે આપણે દરેકમાં બનાવવાનું રહેશે. આ
રીતે આપણે સરસ મજાના ઈરા બનાવવાના છે. બરાબર, આપણે દરેક ખાનામાં આ રીતે આપણે ઈરો આપણે કર્યો. બરાબર, હવે આપણે નીચેના ખાનામાં જોશું. નીચેના ખાનામાં આપણે કંઈ આપ્યું નથી. બરાબર, તો હવે એમાં આપણે ખૂટવાનું નથી, પણ શું કરવાનું છે તો કે પેન્સિલની મદદથી આપણે દોરવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે આપણે આડી લીટી કરી, પછી એની ઉપર આ રીતે કેપ એટલે ટોપી પહેરાવી. બરાબર, પછી એની નીચે આપણે આ રીતે ડિઝાઇન કરવાની છે. બરાબર, હવે બાજુમાં પણ એ જ રીતે આપણે આ રીતે આપણે ડિઝાઇન કરવાની રહેશે. આ રીતે આપણે સુંદર મજાના એરો બનાવવાનો છે. ઘૂંટવાનું નથી, પણ આપણે પેન્સિલની મદદથી ઉપર આપણે ઘૂંટ્યું એ જ રીતે આપણે નીચે પણ આપણે એરો બનાવવાનો છે. આ રીતે આપણે એરો આપણે કઈ તરફ જાય છે તો કે ડાબી બાજુ. આ રીતે આપણે એરો બનાવવાનો છે. બરાબર, આપણે ઉપર જે આપણે એરો આપ્યો છે એ રીતે આપણે એરો બનાવવાનો છે. હવે આપણે નીચેમાં દરેક ખાના ખાલી આપેલા છે એમાં આપણે છેટ સુધીના ખાનામાં આ એરો બનાવવાનો છે. આડા અવળા લીટા કરવાના નથી. બરાબર, આપણે સરસ મજાના એરા બનાવવાનો છે. પછી આપણે પાના નંબર 8 ઉપર આપણે આગળ જોશું. તેમાં આપેલા ચિત્રનો મહાવરો કરો. બરાબર, એમાં આપણે કેની નિશાની આપેલી છે તો કે સાચાની. સાચાની નિશાનીને ઇંગ્લિશ શું કહેવાય? રાઇટ. રાઇટની નિશાની આપણે દરેક ખાનામાં કરતું જવાનું છે. આપણે ટપકાદની મદદથી આપણે સાચાની એટલે રાઇટની નિશાની આપેલી છે. એમાં આપણે ટપકાની મદદથી આ રીતે આપણે ઘૂંટતું જવાનું છે. રાઇટની નિશાનીને આપણે ગુજરાતીમાં શું કહે? સાચાની નિશાની. બરાબર, આ રીતે આપણે દરેક ખાનામાં ટપકાની મદદથી આપેલું છે એમાં સરસ મજાનું ઘૂંટવાનું છે. પેન્સિલની મદદથી જ આપણે ઘૂંટવાનું રહેશે. આ રીતે આપણે પેન્સિલની મદદથી સરસ મજાના સાચાની નિશાની ઉપર આપણે પેન્સિલની મદદથી ઘૂંટવાનું છે. બરાબર, હવે આપણે નીચે પણ શું આપ્યું છે? ટપકા દ્વારા આપણે સાચાની નિશાની આપેલી છે, તો આપણે પણ એમાં આ રીતે આપણે ઘૂંટતું જવાનું છે. બરાબર, હવે ઘૂંટાઈ ગયા પછી આપણે શું કરવાનું છે તો કે ખાનામાં ખાલી છે એમાં આપણે કંઈ આપ્યું નથી, તો આપણે ઘૂંટવાનું નથી, પણ આપણે પેન્સિલની મદદથી આપણે ધીમે ધીમે ખાનામાં સાચાની નિશાની આ રીતે કરતું જવાનું છે. આ રીતે ધીમે ધીમે આપણે આ રીતે સાચાની નિશાની બનાવવાની છે. બરાબર, ખાનાની અંદર જ આપણે સાચાની નિશાની બનાવવાની છે.
દરેક ખાનામાં આ રીતે આપણે રાઈટની નિશાની બનાવવાની છે, બરોબર. હવે આપણે નીચે જશું, નીચે પણ આપણે ખાનામાં કંઈ આપ્યું નથી, તો આપણે ઉપર આપણે જે રીતે સાચાની નિશાની આપી છે એ જ પ્રમાણે આપણે નીચે પણ સાચાની નિશાની આપણે આ રીતે પેન્સિલની મદદથી કરતું જવાનું છે, બરોબર. આ રીતે આપણે શું બન્યું, સાચાની આપણે રાઈટની નિશાની બની, બરોબર. હવે આપણે નીચે જોશું, નીચે આપણે દરેક ખાના શું દેખાય છે, ખાલી દેખાય છે, બરોબર. તો છેદ સુધીની લાઈનમાં આપણે ખાલી ખાનામાં સાચાની નિશાની કરવાની રહેશે, આડા અવળા લીટા ક્યાંય કરવાના નથી.